ભાવનગરનો રાજવી પરિવાર મતદાન કરવા માટે આવ્યો હતો. ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ દેશને પોતાનું પ્રથમ રજવાડું અર્પણ કર્યું હતું, ત્યારે લોકસભાની ચૂંટણીમાં મતદાન કરીને રાજવી પરિવારના સભ્યો સાથે તેઓ મતદાન કરવા માટે પહોંચ્યા હતા. રાજવી પરિવારના યુવરાજે પરિવાર સાથે નીલમબાગ ખાતે આવેલી કુમારશાળામાં મતદાન કર્યું હતું. દેશના વિકાસને મજબૂત બનાવે તેવા પ્રતિનિધિને મત આપવા અને અચૂક મતદાન કરવા અનુરોધ કર્યો હતો. આજે જ્યારે આપણે ભાવનગરના પાવન અને પવિત્ર ધરતી ઉપર ઊભા છીએ, આપણે યાદ રાખવું જોઈએ કે લોકશાહી લોકતંત્ર આ દેશમાં અહીંયાથી ચાલ્યું થયું, જ્યારે પ્રજાવત્સલ્ય અને એક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ સૌ પ્રથમ એમનું રજવાડું ભારત દેશને સોંપી દીધું. તો એક જાગૃત અને એક જવાબદાર નાગરિક તરીકે ભાવનગરના તમામ નગરજનોથી મારી નમ્ર વિનંતી અને નમ્ર અપીલ છે કે મોટી સંખ્યામાં આવીને આપનો મત આપો. આપનો હક છે, આપનો અધિકાર છે. અને આજના યુગમાં પ્રજાવત્સલ્ય મહારાજા સાહેબે જયારે રાજ્ય આપ્યું એની પછી અમે રાજા નથી, એક વ્યક્તિ રાજા નથી, સર્વ નગરજનો સાથે રહીને રાજ કરીએ છે. અને અમારા હાથમાં છે કે અમારા ઉમેદવાર તરીકે કોણ લોકસભામાં પહોંચે. તો આ મોટી જવાબદારી છે. હું એટલું જ કહેવા માંગુ છું કે જેટલી મોટી સંખ્યામાં આવી શકો એ